આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા પરંપરાગત બરછટ અનાજને ખાઈને શરીરને સ્વસ્થ રાખવા માટેનો સંદેશો આપ્યો છે અને યુએન સંઘની મદદ લઈને આખા વિશ્વ માટે 2023ને મિલેટ વર્ષ જાહેર કર્યું છે. તો એમના આ સંદેશાનો ઉપયોગ કરીને મેં અમુક બરછટ અનાજ લીધા છે, તેમના ઉપયોગ પણ સમજાવ્યા છે અને કેટલા પ્રમાણમાં તેનો ઉપયોગ કરવાનો છે આ બધી જ માહિતી વિડીયોમાં શેર કરી છે. સાથે જ મેં એમાંથી એક હાંડવો અને ઇડલી એ બે રેસીપી પણ બતાવી છે. તો કેટલું માપ લેશું, કેવું જે ખીરું બનાવી એનું ટેક્સચર રાખીશું, આથો કેવી રીતે લાવશું. સાથે જો બાળકો શાકભાજી નથી ખાતા તો અમુક શાકભાજી પણ ઉમેર્યા છે, તો બાળકો શાકભાજી પણ ખાઈ લેશે. તો ખૂબ સરસ એવો વિડીયો છે, મારી ચેનલ ટ્રેઝર ફૂડમાં મેં મૂકેલો છે. સાથે જ મારા પેજને તમે ફોલો કરવાનું ન ભૂલશો. અને ખૂબ સરસ એવી ઇડલી તો એટલી મસ્ત બને છે ફ્રેન્ડ્સ કે તમે બાળકોને જેન્ટ્સને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને વળી કડાઈમાં બની જાય છે. તો ખૂબ સરસ એવો વિડીયો છે, ચોક્કસ જોજો. આવજો.